નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સામાન્ય જ્ઞાન એમાં પાઠ 3 ભારતના મહાન વિજ્ઞાનીઓ વિશે શીખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ભારત દેશમાં જે મહાન વિજ્ઞાનીઓ થઈ ગયા છે એમાં આપણા આ પાઠમાં કેટલાક વિજ્ઞાનીઓ વિશે શીખીશું, જાણીશું એમના વિશેની માહિતી. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચે ભારતના મહાન વિજ્ઞાનીઓનો પરિચય અને તેમની શોધો આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં કેટલાક મહાન વિજ્ઞાનીઓનો પરિચય અને તેમને કરેલી શોધ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ, પહેલાં છે સર જગદીશ ચંદ્ર બોઝ. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જુઓ, ફોટો તમે, આ છે સર જગદીશ ચંદ્ર બોઝ. આ આપણા ભારતના મહાન વિજ્ઞાની છે. તો જોઈએ, રેડિયોની શોધ માટે માર્કોનીને નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે રેડિયો છે એની શોધ માટે કોને નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? તો માર્કોનીને. રેડિયોની શોધ કોણે કરી હતી? માર્કોનીએ કરી હતી. તો એ પુરસ્કાર, નોબેલ પુરસ્કાર માર્કોનીને પ્રાપ્ત થયો હતો. જો કે હકીકતમાં સર જગદીશ ચંદ્ર બોઝે માર્કોનીથી એક વર્ષ પહેલાં બિનતારી સંદેશા વ્યવહારનો પ્રયોગ કરી બતાવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, સર જગદીશ ચંદ્ર બોઝે માર્કોનીથી એક વર્ષ પહેલાં બિનતારી સંદેશા વ્યવહારનો પ્રયોગ કરી બતાવ્યો હતો. તો જોઈએ આપણે આગળ, સર જગદીશ ચંદ્ર બોઝ વિખ્યાત જીવશાસ્ત્રી હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સર જગદીશ ચંદ્ર બોઝ છે એ વિખ્યાત જીવશાસ્ત્રી, એટલે કે જીવ, જેનામાં જીવ હોય એ જીવ વિશેનું સંશોધન કરે એમના વિશે, તો જીવશાસ્ત્રી હતા. તેમણે સાબિત કરી બતાવ્યું કે વનસ્પતિ સંવેદનશીલ છે. તો વિદ્યાર્થી મિત્રો, સર જગદીશ ચંદ્રએ સાબિત કરી બતાવ્યું કે વનસ્પતિ એ સંવેદનશીલ છે, એટલે કે તેનામાં પણ જીવ છે અને તેના પર સંગીતની અસર થાય છે, એટલે કે તે સંવેદનશીલ છે અને તેના પર સંગીતની અસર થાય છે. આ બાબતના તેમના સંશોધનો માટે તેમણે ઘણા એવોર્ડ મેળવ્યા હતા અને તેમને લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, એમણે ઘણા સંશોધનો માટે ઘણા એવોર્ડ મેળવ્યા હતા અને તેમને લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમણે કોલકાતામાં બોઝ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા સ્થાપી હતી. કોલકાતામાં કઈ સંસ્થા સ્થાપી હતી? તો બોઝ ઇન્સ્ટિટ્યૂટ નામની. આ સંસ્થા મુખ્યત્વે વનસ્પતિના અભ્યાસ માટે કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બોઝ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા એ શાના માટે અભ્યાસ કરે? તો વનસ્પતિના અભ્યાસ માટે કાર્ય કરે છે. સર જગદીશ ચંદ્ર બોઝ મહાન દેશભક્ત હતા. સર જગદીશ ચંદ્ર બોઝ મહાન વિજ્ઞાની પણ હતા અને મહાન દેશભક્ત પણ હતા. તો જોઈએ આપણે હવે બીજા વિજ્ઞાની, સર ચંદ્રશેખર વેંકટ રામન. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જુઓ તમે, તો આ છે સર ચંદ્રશેખર વેંકટ રામન. તો એમના વિશે આપણે માહિતી જોઈએ. સર સીવી રામન ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર મેળવનારા પ્રથમ ભારતીય વિજ્ઞાની હતા. સર સીવી રામન એટલે કે આ ચંદ્રશેખર વેંકટ રામનને શોર્ટ નામ શું આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો? સર સીવી રામન એમનું ટૂંકું નામ એટલે શોર્ટ નામ. તો એમને ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર મેળવનારા પ્રથમ ભારતીય વિજ્ઞાની હતા. આ પુરસ્કાર તેમને તેમના પ્રકાશના પ્રસ્ફુરણ અંગેના સંશોધન કાર્ય માટે આપવામાં આવ્યો હતો. તેમની આ શોધ રામન ઇફેક્ટ તરીકે જાણીતી છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમની આ શોધ એ રામન ઇફેક્ટ તરીકે જાણીતી. તો કઈ શોધ? પ્રકાશનું પ્રસ્ફુરણ અંગેની. તો હવે આગળ જોઈએ, પ્રકાશ વિજ્ઞાનમાં તેમના નોંધપાત્ર ફાળા માટે લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે તેમની નિમણૂક થઈ હતી. તો પ્રકાશ વિજ્ઞાનમાં તેમનો નોંધપાત્ર એટલે કે મહત્ત્વના ફાળા માટે લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે તેમની નિમણૂક થઈ હતી. તેમણે બેંગલુરુ ખાતે રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સ્થાપી હતી. તો તેમણે
એટલે કે સર સીવી રામને બેંગલુરુ ખાતે કઈ સંસ્થા સ્થાપિત? રામન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. શ્રી રામન હંમેશા કહેતા કે વિજ્ઞાન એ સ્વતંત્ર વિચારશક્તિ અને કઠોર પરિશ્રમનું પરિણામ છે, તે કોઈ સાધન નથી. તો સર સીવી રામન શું કહે છે કે વિજ્ઞાન એ સ્વતંત્ર વિચારશક્તિ અને કઠોર પરિશ્રમનું પરિણામ છે, તે કોઈ સાધન નથી. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ ત્રીજા વૈજ્ઞાનિક, તો મેઘનાથ સાહા. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જુઓ તમે, આ છે કયા વૈજ્ઞાનિક? મેઘનાથ સાહા છે. તો આપણે તેમના વિશે માહિતી એટલે કે એમનો પરિચય જોઈએ. તો જોઈએ, મેઘનાથ સાહા મહાન દેશભક્ત અને વિજ્ઞાની હતા. તો મેઘનાથ સાહાએ મહાન દેશભક્ત પણ હતા અને વિજ્ઞાની પણ હતા. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેમણે કોલકાતાની એક કોલેજમાં ભૌતિક વિજ્ઞાન શીખવવાની નોકરી સ્વીકારી હતી. તો વિદ્યાર્થી મિત્રો, મેઘનાથ સાહે અભ્યાસ પૂર્ણ કર્યા બાદ કોલકાતાની કોલેજમાં ભૌતિક વિજ્ઞાન શીખવવાની નોકરી સ્વીકારી હતી. તેમણે જગત સમક્ષ આયોનાઇઝેશન ફોર્મ્યુલા અંગેની શોધ મૂકી, જે ખગોળશાસ્ત્રીઓને તારાઓના આંતરિક તાપમાન, દબાણ અને બીજી કેટલીક બાબતો જાણવા માટે મદદરૂપ બની છે. તો વિદ્યાર્થી મિત્રો, મેઘનાથ સાહેબ જગત સમક્ષ કઈ શોધ મૂકી? તો આયોનાઇઝેશન ફોર્મ્યુલા અંગેની શોધ. અને આ શોધ ખગોળશાસ્ત્રીઓને શામાં મદદરૂપ બની? તો તારાઓના આંતરિક તાપમાન, દબાણ અને બીજી કેટલીક બાબતો જાણવા માટે મદદરૂપ બની છે. તેમની આ શોધને કારણે તેઓ લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે પસંદગી પામ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, તેમની આ શોધને કારણે તેઓ લંડનની રોયલ સોસાયટીના ફેલો તરીકે નિમણૂક પામ્યા હતા. અણુભૌતિક શાસ્ત્રનું મહત્ત્વ સમજીને તેમણે કોલકાતામાં સાહા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુક્લિયર ફિઝિક્સ નામની સંસ્થા સ્થાપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, મેઘનાથ સાહેબ કોલકાતામાં કઈ સંસ્થા સ્થાપી? તો સાહા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુક્લિયર ફિઝિક્સ નામની સંસ્થા સ્થાપી હતી. તેમણે નદીના પૂરના નિયંત્રણ માટે રિવર વેલી પ્રોજેક્ટ પણ સૂચવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, મેઘનાથ સાહાએ નદીના પૂરના નિયંત્રણ માટે કયા પ્રોજેક્ટ સૂચવ્યા? તો રિવર વેલી પ્રોજેક્ટ સૂચવ્યા હતા. તો હવે આગળ જોઈએ ચોથા વૈજ્ઞાનિક, શાંતિ સ્વરૂપ ભટનાગર. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જુઓ તમે, આ કયા વૈજ્ઞાનિક છે? શાંતિ સ્વરૂપ ભટનાગર. તો આપણે એમના વિશે પરિચય જોઈએ. શ્રી ભટનાગરને મીણને વાસ વગરનું બનાવવા, કેરોસીનને શુદ્ધ કરવા અને પેટ્રોલિયમના કચરાને તેલ ઉદ્યોગમાં ઉપયોગમાં લેવા અંગેનું સંશોધન કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ શાંતિ સ્વરૂપ ભટનાગરે મીણને વાસ વગરનું બનાવવા અને કેરોસીનને શુદ્ધ કરવા અને પેટ્રોલિયમના કચરાને તેલ ઉદ્યોગમાં ઉપયોગ લેવા અંગેનું સંશોધન કર્યું હતું. ઔદ્યોગિક રસાયણના તેમના મહત્ત્વના સંશોધન ઉપરાંત તેમણે મેગ્નેટોકેમિસ્ટ્રીના ક્ષેત્રે પણ નોંધપાત્ર ફાળો આપ્યો હતો. ઓઇલ રિફાઇનરીઓ સ્થાપવામાં ટાઇટેનિયમ અને ઝર્કોનિયમ જેવી નવી ધાતુ મેળવવાના પ્લાન્ટ સ્થાપવા તેમજ અણુવિજ્ઞાનમાં ઉપયોગી ખનિજો તથા પેટ્રોલિયમના સ્ત્રોતો શોધવાની યોજના બનાવવામાં તેમનો ફાળો ખૂબ નોંધપાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભટનાગરે ઓઇલ રિફાઇનરીઓ સ્થાપવામાં, ટાઇટેનિયમ અને ઝર્કોનિયમ જેવી નવી ધાતુ મેળવવાના પ્લાન્ટ સ્થાપવામાં તેમજ અણુવિજ્ઞાનમાં ઉપયોગી ખનિજો તથા પેટ્રોલિયમના સ્ત્રોતો શોધવાની યોજના બનાવવામાં તેમનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. શ્રી ભટનાગરે યુવા પેઢીના વિજ્ઞાનીઓને દેશમાં સંશોધન કરવાની સગવડ મળી રહે તે માટે 12 રાષ્ટ્રીય પ્રયોગશાળાઓ સ્થાપી હતી. તો વિદ્યાર્થી મિત્રો, ભટનાગરે યુવા પેઢીના વિજ્ઞાનીઓને દેશમાં સંશોધન કરવાની સગવડ મળી રહે તે માટે કેટલી રાષ્ટ્રીય પ્રયોગશાળાઓ સ્થાપી? તો 12. ધી કાઉન્સિલ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચે શાંતિ સ્વરૂપ ભટનાગર પ્રાઇઝ ફોર સાયન્સ એન્ડ ટેકનોલોજીની રચના કરી તેમનું બહુમાન કર્યું છે.
तो विद्यार्थी मित्रों आज दी शांति दी काउंसिल ऑफ साइंटिफिक एंड इंडस्ट्रियल रिसर्चे शांति स्वरूप भटनागर प्राइज फॉर साइंस एंड टेक्नोलॉजी की रचना करी तेमनू एले के शांति स्वरूप भटनागर नू बहुमान करियु छे। तो हवे आपणे आगळ जोईए बीजा विज्ञान। तो जोईए विद्यार्थी मित्रों पांचमा विज्ञानी डॉक्टर होमी जहांगीर भाभा। तो विद्यार्थी मित्रों आ चित्र जुओ तमे, आ छे डॉक्टर होमी जहांगीर भाभा। तो हवे एमना विषे परिचय जोईए। तेमणे भारत ने परमाणु शक्ति धरावता राष्ट्र तरीके दुनिया में स्थान अपाव्युं। तो विद्यार्थी मित्रों आ डॉक्टर होमी जहांगीर भाभाए भारत ने परमाणु शक्ति धरावता राष्ट्र तरीके दुनिया में स्थान अपाव्युं छे। मुंबई में टाटा इंस्टिट्यूट ऑफ फंडामेंटल रिसर्च अने भाभा एटमिक एनर्जी रिसर्च सेंटर स्थापवामां तेमनो मुख्य फाळो रह्यो छे। तेमना मार्गदर्शन हेठ त्रण परमाणु भट्ठीओ कई त्रण तो आपणे जे अप्सरा सीरीस अने जेरलिना स्थापवामां आवी हती। तो विद्यार्थी मित्रों तेमना मार्गदर्शन हेठ कई त्रण परमाणु भट्ठीओ तो अप्सरा सीरीस अने जेरलिना स्थापवामां आवी हती। तेओ तारापुर खाते भारतनो सौ प्रथम एटमिक पावर प्लांट एटले के अणु विद्युत मथक स्थापनारा अने सौ प्रथम प्लूटोनियम प्लांट उभो करनारा विज्ञानी हता। इलेक्ट्रॉनिक क्षेत्रे अवकाश विज्ञान क्षेत्रे रेडियो एस्ट्रोनॉमी एटले के एस्ट्रोनॉमी खगोलशास्त्र क्षेत्रे अने माइक्रोबायोलॉजी क्षेत्रे तथा थता विविध संशोधनों ने तेमने प्रोत्साहन आप्युं हतुं। 57 वर्षनी वये एक विमान अकस्मातमां तेमनुं अकाळ अवसान थता देशे एक महान स्वप्नद्रष्टा विज्ञानी गुमाव्या। कई वये एमनुं विमान अकस्मातमां मृत्यु थयुं तो 57 वर्षनी वये आ होमी जहांगीर भाभानुं विमान अकस्मातमां मृत्यु थयुं हतुं। डॉक्टर होमी जहांगीर भाभाने भारतना अणुविज्ञानना पिता तरीके नवाजवामां आव्या छे। तो भारतना अणुविज्ञानना पिता तरीके कोने नवाजवामां आव्या विद्यार्थी मित्रों? डॉक्टर होमी जहांगीर भाभाने। तो विद्यार्थी मित्रों हवे आपणे आगळ जोईए विज्ञानी डॉक्टर विक्रम साराभाई। तो विद्यार्थी मित्रों तमे आ चित्र जुओ, आ कया विज्ञानी छे? तो डॉक्टर विक्रम साराभाई छे। तो आपणे एमना विषे परिचय जोईए। 20મી સદીમાં ભારતે અવકાશ અને સંદેશાવ્યવહારના ક્ષેત્રે જે હરણફાળ ભરી તેમાં દેશના મહાન વિજ્ઞાની વિક્રમ સારાભાઈનો ફાળો અનન્ય અને બહુમૂલ્ય છે। તો વિદ્યાર્થી મિત્રો 20મી સદીમાં ભારતે અવકાશ અને સંદેશાવ્યવહારના ક્ષેત્રે જે હરણફાળ ભરી એમાં વિક્રમ સારાભાઈનો ખૂબ બહુમૂલ્ય એટલે અનન્ય ફાળો છે। અમદાવાદમાં તેમણે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી સ્થાપી। આ લેબોરેટરી કોસ્મિક કિરણો અને અવકાશ વિશેના અભ્યાસ માટે કાર્યરત થઈ। હવે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તેમણે કાશ્મીર તિરુવનંતપુરમ અને કોડાઈકેનાલમાં તેની શાખાઓ સ્થાપી। તેમણે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ISRO ભારતીય અવકાશ સંશોધન સંસ્થાનો વિકાસ કરી દેશને અવકાશ યુગમાં લાવી દીધો। તો વિદ્યાર્થી મિત્રો તેમણે કઈ સંસ્થા સ્થાપી? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનો વિકાસ કરી દેશને અવકાશ યુગમાં લાવી દીધો। ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ અને સેટેલાઇટ ઇન્ટરનેશનલ ટેલિવિઝન એક્સપરિમેન્ટ એ તેમની મહેનતનું પરિણામ છે। તો ભારતનો જે વિદ્યાર્થી મિત્રો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ અને સેટેલાઇટ ઇન્ટરનેશનલ ટેલિવિઝન એક્સપરિમેન્ટ એ ડૉક્ટર વિક્રમ સારાભાઈની મહેનતનું પરિણામ છે। તેમણે કરેલી વિજ્ઞાન અને સમાજ સેવાઓ બદલ તેમને ઘણા માનપત્રો અને એવોર્ડ મળ્યા હતા। ધી ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિક્સ યુનિયન નામની સંસ્થાએ તેમના નામ પરથી ચંદ્રના એક વિવરનું નામ પાડ્યું છે, વિવર એટલે કે જ્વાળામુખનું। તો વિદ્યાર્થી મિત્રો આથી ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિક્સ યુનિયન નામની સંસ્થાએ ચંદ્રના
તેમના નામ પરથી એટલે કે ડૉક્ટર વિક્રમ સારાભાઈના નામ પરથી ચંદ્રના એક વિવન એટલે કે જ્વાળામુખનું નામ પાડ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ રાજા રમનના વૈજ્ઞાનિક. તો વિદ્યાર્થી મિત્રો આ ચિત્ર જુઓ, આ છે રાજા રમનના વૈજ્ઞાનિક. તો આપણે એમના વિશે માહિતી જોઈએ. 18 મે 1974ના રોજ ભારતે રાજસ્થાનમાં પોખરણ ખાતે સૌપ્રથમ અણુ ધડાકો કર્યો હતો. તે આ આખો પ્રયોગ નામાંકિત વિજ્ઞાની રાજા રમન્ના અને તેમના સાથીઓએ હાથ ધર્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો આ રાજસ્થાનના પોખરણ ખાતે જે અણુ ધડાકો કર્યો હતો એ કોને પ્રયોગ હાથ ધર્યો? તો રાજા રમન્ના અને તેમના કેટલાક સાથીઓએ. આ ઘટના આપણા દેશની વિજ્ઞાનની પ્રગતિના ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ હતી. આ પ્રયોગે બતાવી આપ્યું કે કોઈ જાતની વિઘાતક અસર વગર પરમાણુ શક્તિને નાથી શકાય છે. શ્રી રમન્નાનો મુખ્ય ફાળો પરમાણુ સંલયનના ક્ષેત્રે છે. ભારે તત્વોના પરમાણુ કેન્દ્રનું ખંડન કરવાથી શક્તિશાળી પરમાણુ વિકિરણો કેવી રીતે ઉત્પન્ન થાય છે તે અંગેનો સિદ્ધાંત તેમણે રજૂ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો આ રાજા રમન્નાએ ભારે તત્વોના પરમાણુ કેન્દ્રનું ખંડન કરવાથી શક્તિશાળી પરમાણુ વિકિરણ કેવી રીતે ઉત્પન્ન થાય છે તે અંગેનો સિદ્ધાંત રજૂ કર્યો. તો હવે આગળ જોઈએ સુબ્રમણ્યમ ચંદ્રશેખર આ વૈજ્ઞાનિક. તો જુઓ વિદ્યાર્થી મિત્રો આ ચિત્ર, આ કયા વૈજ્ઞાનિક છે? તો સુબ્રમણ્યમ ચંદ્રશેખર. તો વિદ્યાર્થી મિત્રો આપણે એમના વિશે પરિચય જોઈએ. તેઓ વિજ્ઞાનના ઘણા ક્ષેત્રોમાં રસ ધરાવતા એક અગ્રગણ્ય વિજ્ઞાની હતા. તેમના રસનો મુખ્ય વિષય તારાના અભ્યાસ સંબંધી હતો. તો આ સુબ્રમણ્ય ચંદ્રશેખરના મુખ્ય વિષય તારાના અભ્યાસ સંબંધી હતો. તેઓને ચંદ્રશેખર લિમિટ નામની શોધ માટે સુપ્રસિદ્ધ નોબેલ પુરસ્કાર મળ્યો હતો. કઈ શોધ માટે? તો ચંદ્રશેખર લિમિટ શોધ માટે નોબેલ પુરસ્કાર મળ્યો હતો. તો નાશ પામતા તારાઓને ટકી રહેવા માટે ઓછામાં ઓછા કેટલા દળની જરૂર પડે તે વિશે તેમણે શોધ કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો સુબ્રમણ્યમ ચંદ્રશેખરે નાશ પામતા તારાઓને ટકી રહેવા માટે ઓછામાં ઓછા કેટલા દળની જરૂર પડે તે વિશે તેમણે શોધ કરી હતી. ચંદ્રશેખરનો યુવાન ભાઈઓ અને બહેનોને આ સંદેશો હતો કે મહાન વ્યક્તિઓ જન્મથી મહાન હોતી નથી, પરંતુ તેમના કાર્યોથી મહાન બને છે. તો વિદ્યાર્થી મિત્રો ચંદ્રશેખરનો યુવાન ભાઈઓ અને બહેનોને શું સંદેશો હતો? કે મહાન વ્યક્તિઓ જે છે એ જન્મથી જ મહાન હોતી નથી, પરંતુ તેવા કાર્યો કરે છે મહાન, એટલે એ મહાન વ્યક્તિઓ બને છે. 9. ડૉક્ટર અવુલ પકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ. તો વિદ્યાર્થી મિત્રો આ ચિત્ર જોયું તમે, આ કયા વૈજ્ઞાનિક છે? તો ડૉક્ટર અવુલ પકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ. આપણે કહીએ છીએ ને કે જે અબ્દુલ કલામ, એપીજે અબ્દુલ કલામ, એ તો જોઈએ. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ભારતના એક મહાન વિજ્ઞાની હતા. તો વિદ્યાર્થી મિત્રો આ વૈજ્ઞાની છે અબ્દુલ કલામ, એ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા. તેમણે ભારતને સંરક્ષણ ક્ષેત્રે સ્વાવલંબી અને આત્મનિર્ભર બનાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો અબ્દુલ કલામે ભારતને સંરક્ષણ ક્ષેત્રે સ્વાવલંબી અને આત્મનિર્ભર બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. 11 મે 1998ના રોજ ભારતે પોખરણ ખાતે બીજો અણુ ધડાકો કરી વિશ્વની કહેવાતી પરમાણુ ક્લબમાં પ્રવેશ કર્યો. તેનો યશ ડૉક્ટર અબ્દુલ કલામને ફાળે જાય છે. તેઓએ ભારતીય મિસાઇલ્સ વિશે ઊંડાણપૂર્વક સંશોધન કાર્ય કર્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો ડૉક્ટર અબ્દુલ કલામે ભારતીય મિસાઇલ્સ વિશે ઊંડાણપૂર્વક સંશોધન કાર્ય કર્યું હતું. એક સમયે તેઓ ભારતના સંરક્ષણ પ્રધાનના વૈજ્ઞાનિક સલાહકાર હતા. ડૉક્ટર અબ્દુલ કલામ ભારતના મિસાઇલ કાર્યક્રમના પિતા એટલે કે મિસાઇલ મેન તરીકે ઓળખાય છે. તો ભારતના મિસાઇલ કાર્યક્રમના પિતા તરીકે કોણ ઓળખાય છે વિદ્યાર્થી મિત્રો? તો ડૉક્ટર અબ્દુલ કલામ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ પાઠનું સ્વાધ્યાય જોઈએ.
तो जोइए विद्यार्थी मित्रों आपणे स्वाध्याय 5-3 नुं प्रश्न एक नीचे आपेला दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे आपेला बॉक्स में लखो। तो विद्यार्थी मित्रों जोई आपणे अहींया पहेलो प्रश्न नीचेना चार ऑप्शन छे साचो जे जवाब छे एनो ऑप्शन आपणे बॉक्स में लखवानो छे। तो जोईए पहेलुं भौतिक शास्त्र में नोबेल पुरस्कार मेळवनार प्रथम भारतीय वैज्ञानिक कोण हता। तो विद्यार्थी मित्रों कोण हता सर सीवी रामन। तो एमनो कयो ऑप्शन छे सी ऑप्शन छे। तो आपणे बॉक्स में शुं लखीशुं ऑप्शन सी। तो विद्यार्थी मित्रों हवे आपणे बीजो प्रश्न जोईए अमदावादमां फिजिकल रिसर्च लेबोरेटरीनी स्थापना कया विज्ञानीए करी हती। तो विद्यार्थी मित्रों कया विज्ञानीए करी हती तो डॉक्टर विक्रम ए साराभाई। तो ये ऑप्शन कयो छे बी। तो आपणे बॉक्स में कयो ऑप्शन लखीशुं विद्यार्थी मित्रों बी ऑप्शन। त्रीजो प्रश्न भारतना कया विज्ञानीना रसनो मुख्य विषय ताराना अभ्यास संबंधी हतो। तो विद्यार्थी मित्रों एमा जवाब में शू आवशे सुब्रमण्यम चंद्रशेखर। तो एनो ऑप्शन छे ए। तो आपणे बॉक्स में लखीशुं ऑप्शन ए। चौथो प्रश्न नीचेना पैकी कया विज्ञानी प्रख्यात जीवशास्त्री हता। तो विद्यार्थी मित्रों कया विज्ञानी हता सर जगदीश चंद्र बोस। तो ये ऑप्शन छे डी। तो आपणे बॉक्स में लखीशुं ऑप्शन डी। पांचमो प्रश्न कया विज्ञानी भारतना मिसाइल कार्यक्रमना पिता એટલે કે મિસાઇલ મેન તરીકે ઓળખાય છે। તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં આવશે ડૉક્ટર અબ્દુલ કલામ। તો ઓપ્શન છે બી। આપણે બોક્સમાં લખીશું ઓપ્શન બી। પ્રશ્ન 6 યુવા પેઢીના વિજ્ઞાનીઓને દેશમાં સંશોધન કરવાની સગવડ મળી રહે તે માટે કયા વિજ્ઞાનીએ 12 રાષ્ટ્રીય પ્રયોગશાળાઓ સ્થાપી હતી। તો જવાબમાં આવશે વિદ્યાર્થી મિત્રો શાંતિ સ્વરૂપ ભટનાગર। તો ઓપ્શન છે બી। તો આપણે બોક્સમાં શું લખીશું ઓપ્શન બી। પ્રશ્ન 7 ભારતના કયા વિજ્ઞાનીએ આયનાઇઝેશન ફોર્મ્યુલા અંગેની શોધ કરી હતી। તો વિદ્યાર્થી મિત્રો એમાં જવાબમાં આવશે મેઘનાથ સાહા। તો ઓપ્શન છે એ। તો આપણે બોક્સમાં લખીશું ઓપ્શન એ। પ્રશ્ન 8 ભારે તત્વોના પરમાણુ કેન્દ્રનું ખંડન કરવાથી શક્તિશાળી પરમાણુ વિકિરણ કેવી રીતે ઉત્પન્ન થાય છે તે અંગેનો સિદ્ધાંત કયા વિજ્ઞાનીએ રજૂ કર્યો હતો। તો વિદ્યાર્થી મિત્રો જવાબમાં આવશે રાજા રમન્ના। તો ઓપ્શન છે સી। તો આપણે બોક્સમાં લખીશું ઓપ્શન સી। તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ પ્રશ્ન 2। તો એમાં છે બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી મને ઓળખી મારું નામ લખો। તો બોક્સમાં કેટલાક શબ્દો આપ્યા છે નીચે વિધાન આપ્યું છે। તો આપણે ઓળખવાનું છે કે કોણ બોલે છે વિધાન કોનું છે અને આપણે વિજ્ઞાનીનું નામ લખવાનું છે સામે। તો જોઈએ પહેલું મને ભારતના અણુવિજ્ઞાનના પિતા તરીકે નવાજવામાં આવ્યો છે। તો વિદ્યાર્થી મિત્રો કોને ડૉક્ટર હોમી જહાંગીર ભાભા। 2 મારા નામ પરથી ચંદ્રના એક ખાડા કે વિવર એટલે કે જ્વાળામુખનું નામ પડ્યું છે। તો ઓળખી બતાવો કયા વિજ્ઞાની છે। તો વિદ્યાર્થી મિત્રો વિક્રમ એ સારાભાઈ। 3 વનસ્પતિ સંવેદનશીલ છે એમ સૌપ્રથમ પ્રતિપાદિત કરનાર હું હતો। તો વિદ્યાર્થી મિત્રો કયા વિજ્ઞાની છે સર જગદીશ ચંદ્ર બોઝ। તો આપણે શું લખીશું સર જગદીશ ચંદ્ર બોઝ। પ્રશ્ન 4 વિજ્ઞાન એ સ્વતંત્ર વિચારશક્તિ અને કઠોર પરિશ્રમનું પરિણામ છે તે કોઈ સાધન નથી આ વિધાન મેં કહ્યું છે। તો વિદ્યાર્થી મિત્રો કયા વિજ્ઞાની સર સીવી રામન। તો આપણે સામે લખીશું સર સીવી રામન। 5 મહાન વ્યક્તિઓ જન્મથી મહાન હોતી નથી પરંતુ તેમના કાર્યોથી મહાન બને છે આ વિધાન મેં કહ્યું છે। તો વિદ્યાર્થી મિત્રો કયા વૈજ્ઞાનિકે કહ્યું છે સુબ્રમણ્ય ચંદ્રશેખર। પ્રશ્ન 6 મે નદીના પૂરના નિયંત્રણ માટે રિવર વેલી પ્રોજેક્ટ સૂચવ્યો હતો। તો કોને સૂચવ્યો મેઘનાદ સાહા। 7 11 મે 1998 ના રોજ ભારતે પોખરણમાં બીજો અણુધડાકો કર્યો તેનો યશ મારા ફાળે જાય છે। તો વિદ્યાર્થી મિત્રો કોના ફાળે જાય છે ડૉક્ટર અબ્દુલ કલામ।
8. મેં મેગ્નેટો કેમિસ્ટ્રીના ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો હતો. તો કોણ આવશે? શાંતિ સ્વરૂપ ભટનાગર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠનું સ્વાધ્યાય પૂરું થયું, આપણો પાઠ પૂરો થયો, સ્વાધ્યાય પૂરું થયું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે હોમવર્કમાં પાઠનું આ સ્વાધ્યાયમાં પ્રશ્ન 1ના 8 પ્રશ્નો છે એ લખવાના, એનો સાચો જવાબ લખવાનો. પ્રશ્ન 2ના પણ 8 પ્રશ્નો છે એ લખીને એનો સામે સાચો જવાબ લખવાનો. આ છે તમારું હોમવર્ક. તો વિદ્યાર્થી મિત્રો આવજો.